से ना रुके हम, बरसी से चले हम, बादल सा घर छे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम, से ना रुके। नमस्कार विद्यार्थी मित्रों, हूँ दीपक सर, श्री सनफ्लावर विद्यालय खोलड़िया वती आप सबनु हार्दिक स्वागत करूँ छू। धोरण 12 विषय आंकड़ाशास्त्र भाग 2 प्रकरण 3 प्रामाण्य वितरण। मित्रों, अगाउना वीडियो नी अंदर आपने प्रामाण्य वितरणना गुणधर्मो विषे समझूती मेळवी हती। आजे आ वीडियो में आपणे प्रमाणित प्रामाण्य वितरणना गुणधर्मो विषे समझूती मेळववानी छे। तो मित्रों ध्यान आपजो, प्रामाण्य वितरणना गुणधर्मो अने प्रमाणित प्रामाण्य वितरणना गुणधर्मो बंने अलग छे। जेवी रीते आपणे अगाउ प्रामाण्य चल અને પ્રમાણિત પ્રામાણ્ય ચલ આ બંનેની સમજૂતી મેળવી હતી અને બંને અલગ છે, એવી રીતે બંને ચલના જે વિતરણ છે એ વિતરણ પણ અલગ છે, આ અગાઉ આપણે સમજી ગયા છીએ। તો એમ જ, એટલે કે એવી જ રીતે પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ બંને અલગ છે, પણ બંને અલગ છે પણ આમ બંને ગુણધર્મો વચ્ચે ઘણી બધી સામ્યતા જોવા મળે છે, સામાન્ય તફાવત આ બંને વચ્ચે છે। આપણે પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ સમજી ગયા છીએ, હવે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મો સમજીએ એટલે આપણને ખ્યાલ આવશે કે બંને વચ્ચે કેવો તફાવત છે। ધ્યાન આપજો, પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મો, તો મિત્રો આપણે જુઓ પ્રામાણ્ય વિતરણમાં સમજી ગયા હતા એમ જ કે આ વિતરણ સતત યાદચ્છિક ચલ માટેનું વિતરણ છે। પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ પણ સતત યાદચ્છિક ચલનું જ સંભાવના વિતરણ છે। જેવી રીતે પ્રામાણ્ય વિતરણ પણ સતત યાદચ્છિક ચલનું હતું, એવી રીતે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ પણ સતત યાદચ્છિક ચલનું જ સંભાવના વિતરણ છે। આ એનો પહેલો ગુણધર્મ છે। જો ત્યાર પછી બીજો ગુણધર્મ, આ વિતરણનો મધ્યક શૂન્ય અને પ્રમાણિત વિચલન 1 છે। મિત્રો ધ્યાન આપજો, પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં મધ્યકની કિંમત હંમેશા શૂન્ય હોય છે અને પ્રમાણિત વિચલનની કિંમત હંમેશા 1 હોય છે। પ્રમાણિત વિચલનની કિંમત 1 હોય તો વિચરણની કિંમત પણ 1 જ થશે, એ આપણે સમજી શકીએ, કારણ કે પ્રમાણિત વિચલન સિગ્મા છે અને વિચરણ સિગ્માનો વર્ગ, તો 1નો વર્ગ કરો તો જવાબ 1 જ આવશે। તો આ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં મધ્યક શૂન્ય અને પ્રમાણિત વિચલન 1 છે, આ એનો બીજો ગુણધર્મ છે। ત્યાર પછી ત્રીજો ગુણધર્મ, આ વિતરણ z = 0 ને સાપેક્ષ સંમિત છે, અને જો સાપેક્ષ સંમિત હોય તો એવા વિતરણની વિષમતા શૂન્ય હોય છે, આવું આપણે પ્રામાણ્ય વિતરણના ગુણધર્મમાં પણ સમજી ગયા હતા। તો મિત્રો આપણે સમજેલા છીએ કે પ્રામાણ્ય ચલ એને આપણે x કહેશું, પ્રમાણિત પ્રામાણ્ય ચલ એને આપણે z કહેશું। તો આ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ છે, એટલે પ્રામાણ્ય વિતરણની જેમ જ કે ત્યાં x = 0 છે, એ x = 0ને સાપેક્ષ સંમિત હોય છે, અહીંયા આ વિતરણ છે એ z = 0ને સાપેક્ષ સંમિત હોય છે, અને સાપેક્ષ સંમિત છે માટે વિતરણની વિષમતા છે શૂન્ય છે। એટલે કે જુઓ, અહીંયા પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની આકૃતિ દોરી છે, હવે પ્રામાણ્ય વિતરણ કહે તો એ આકૃતિ આ જ આવશે, તો અહીંયા X = μ લખવામાં આવશે। ધ્યાન આપજો મિત્રો, પ્રામાણ્ય વિતરણ કહે તો પ્રામાણ્ય વિતરણની આકૃતિ આપણે સમજી ગયા છીએ, તો આ જ આકૃતિ બેઠી જે અહીંયા જોઈ શકાય છે, આ જ રીતે પણ અહીંયા X = μ લખવામાં આવશે, પણ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની આકૃતિ તો એ આ આકૃતિ આવશે। અને મિત્રો અગાઉ કીધું છે એમ કે અહીંયા જે દાખલાઓની આપણે ગણતરી કરવાની છે એ દરેક દાખલાઓમાં આ આકૃતિ છે એ આકૃતિનો ઉપયોગ કરવામાં આવશે, અને દરેક દાખલાની અંદર આ આકૃતિ દોરવી ફરજિયાત છે।
तो आ आकृतिना आधारे जेनी गणतरी करवामां आवे छे, तो आ आकृतिने तमे बराबर ध्यानमां राखजो। के अने आ ख्याल आवे ने, आजे छे ए प्रामाण्य वक्र, अने अहींया वात करीए तो प्रमाणित प्रामाण्य वक्र छे। ऊभी लीटीओ जेटली अहींया दोरवामां आवे एने शिरोलंब रेखा कहेवाય। માઇનસ ઇન્ફિનિટિવ એટલે કે અનંત, આ પ્લસ ઇન્ફિનિટિવ છે, અને આ વચ્ચેની શિરોલંબ રેખા એ ઝેડ બરાબર ઝીરો છે। તો ઝેડ બરાબર ઝીરો એ તમે જોઈ શકો છો કે આ જે વક્ર છે, વક્રના છેડા એક્સ અક્ષને સ્પર્શતા નથી, એ પણ એનો ગુણધર્મ જ છે। પણ જોઈએ તો અહીંયા સાપેક્ષ સમિત છે, અને સાપેક્ષ સમિત છે માટે આ વિતરણની વિષમતા શૂન્ય છે। ख्याल आवे छे के नहीं? तो आम आ त्रीजो गुणधर्म छे कि आ वितरण जेड बराबर जीरो ने सापेक्ष सममित छे अने तेनी विषमता शून्य छे। त्यारबाद चौथो गुणधर्म छे आ वितरणनो संभावना वक्र। हवे आ वक्र जे छे एने संभावना वक्र पण कही शकाय के प्रमाणित प्रामाण्य वक्र पण कहेवाय। तो आ जे संभावना वक्र छे एनो आकार जोईए तो जो बहु स्पष्ट छे कि आ आकार જોઈ શકાય છે કે આ આકાર અગાઉ સમજાવેલું છે કે ઘંટાકાર છે અને તેના છેડા એક્સ અક્ષને સ્પર્શતા નથી। તો આમ પછીનો ગુણધર્મ શું છે કે આ વિતરણનો સંભાવના વક્ર સંપૂર્ણ ઘંટાકાર છે અને તેના છેડા છે એ છેડાઓ એક્સ અક્ષને સ્પર્શતા નથી। તો આ એનો ચોથો ગુણધર્મ છે। ત્યાર પછી પાંચમો ગુણધર્મ, તો આ વિતરણના પ્રથમ ચતુર્થકની અંદાજિત કિંમત માઇનસ 0.675 છે, જ્યારે ત્રીજા ચતુર્થકની અંદાજિત કિંમત 0.675 છે। જો મિત્રો પ્રામાણ્ય વિતરણમાં પણ સમજી ગયા હતા, તો ધ્યાન આપજો, પ્રામાણ્ય વિતરણને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં જે સૂત્ર અને જે કિંમતોના ગુણધર્મ હતા એ બધા જ ગુણધર્મ અહીંયા આવશે। જો મિત્રો ધ્યાન આપજો, ફરી વખત કહું છું, પ્રામાણ્ય વિતરણના ગુણધર્મમાં જુદા જુદા જેટલા સૂત્ર અને જુદી જુદી કિંમતો એટલે કે ક્ષેત્રફળવાળા જેટલા ગુણધર્મ છે ને, એ બધા જ ગુણધર્મ બેઠા પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં આવશે। પણ એમાં તફાવત એ છે કે જો પ્રામાણ્ય વિતરણ હોય તો પ્રામાણ્ય વિતરણના ગુણધર્મની અંદર મ્યુ અને સિગ્માનો ઉપયોગ થશે, એટલે કે સૂત્ર છે કે એની અંદર તમે જોજો સૂત્ર સંકેત એમાં મ્યુ અને સિગ્મા હશે। જ્યારે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મમાં ગુણધર્મ એનો એ જ, પણ મ્યુ કે સિગ્મા અહીંયા આપણે લેવાના નથી। તો યાદ કરજો, પ્રામાણ્ય વિતરણમાં પ્રથમ ચતુર્થક છે Q1, એની કિંમત મ્યુ માઇનસ 0.675 સિગ્મા હતી, અને તૃતીય ચતુર્થક Q3ની કિંમત મ્યુ પ્લસ 0.675 સિગ્મા હતી। આવું પ્રામાણ્ય વિતરણમાં શીખા છે ને? તો પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં મ્યુ કે સિગ્મા લેવાના નથી, બાકી ગુણધર્મ એના એ છે, એટલે આપણે સરળતાથી યાદ રાખી શકીએ। જુઓ તો આ વિતરણ એટલે કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ છે, એની અંદર પ્રથમ ચતુર્થકની અંદાજિત કિંમત જો મ્યુ સિગ્મા કાઢી નાખો તો માઇનસ 0.675 વધશે। ખ્યાલ આવે છે? એવી રીતે જો Q3 મ્યુ પ્લસ 0.675 સિગ્મા, તો મ્યુ અને સિગ્મા કાઢો તો પ્લસ, તો અહીંયા જુઓ ત્રીજા ચતુર્થકની અંદાજિત કિંમત 0.675 છે, કંઈ નથી તો પ્લસ જ હોય, એ તો ખ્યાલ આવે ને? તો આ એનો પાંચમો ગુણધર્મ છે। ખ્યાલ આવે છે કે નહીં? તો ફરી વખત કહું છું મિત્રો, ધ્યાન રાખજો, જે સૂત્ર છે, જે જુદી જુદી કિંમતવાળા ક્ષેત્રફળ હતા એમાં માત્ર મ્યુ અને સિગ્મા તમારે દૂર કરવાના છે આ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મની અંદર, બાકી બધું જ પ્રામાણ્ય વિતરણના ગુણધર્મમાં આવતું હતું એ જ આવશે। જો ત્યાર પછી છઠ્ઠો ગુણધર્મ, આ વિતરણ માટે ચતુર્થક વિચલન અંદાજિત કિંમત બરાબર 2/3 છે। તો જો પ્રામાણ્ય વિતરણમાં શીખી ગયા હતા કે ચતુર્થક વિચલનની અંદાજિત કિંમત 2/3 સિગ્મા છે, તો અહીંયા આપણે વાત કરીએ મ્યુ કે સિગ્મા આવે એ નથી લેવાના, એનો અર્થ કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની અંદર ચતુર્થક વિચલનની અંદાજિત કિંમત 2/3 થાય છે, એટલે કે ચતુર્થક વિચલન બરાબર 2/3। આ એનો છઠ્ઠો ગુણધર્મ છે। ત્યારબાદ સાતમો ગુણધર્મ જોઈએ, તો જુઓ આ વિતરણ માટે સરેરાશ વિચલનની અંદાજિત કિંમત
बराबर 4/5 એટલે કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની અંદર સરેરાશ વિચલનની કિંમત 4/5 થાય છે. યાદ કરો પ્રામાણ્ય વિતરણ, તો પ્રામાણ્ય વિતરણની અંદર સરેરાશ વિચલનની કિંમત 4/5 સિગ્મા લગભગ હતી. તો અહીંયા સિગ્મા નથી લેવાના, એટલા માટે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની અંદર સરેરાશ વિચલનની અંદાજિત કિંમત 4/5 છે. આ એનો 7મો ગુણધર્મ છે. અને ત્યારબાદ 8મો ગુણધર્મ જોઈએ. તો 8મો ગુણધર્મ જેમ પ્રામાણ્ય વિતરણમાં શીખી ગયા હતા એમ કે જુદા જુદા જે મહત્વના ક્ષેત્ર પર છે એ અંગેનો ગુણધર્મ જોવાનો છે. તો જોઈએ પ્રમાણિત પ્રામાણ્ય વક્ર માટેના મહત્વના ક્ષેત્ર પર નીચે મુજબ છે. એટલે કે આપણે જોયું હતું પ્રામાણ્ય વિતરણમાં કે પ્રામાણ્ય વક્ર છે, પ્રામાણ્ય વક્ર માટેના મહત્વના જે જુદા જુદા 6 ક્ષેત્રો હતા એ જુદા જુદા 6 ક્ષેત્રફળો જોઈ ગયા હતા. એવી રીતે પ્રમાણિત પ્રામાણ્ય વક્રના જે 6 બેઠા હતા એના એ જ. પણ જો મિત્રો, મેં હમણાં કીધું હતું એમ, જે પ્રામાણ્ય વિતરણ હતું એના ગુણધર્મમાં જે મહત્વના ક્ષેત્રફળ હતા ને એમાં મ્યુ અને સિગ્મા આવતા. એ મ્યુ અને સિગ્મા આ પ્રમાણિત પ્રામાણ્ય વક્રમાં આપણે લેવાના નથી. ખ્યાલ આવે છે? તો જોઈએ. જો પહેલું, એક પ્રમાણિત પ્રામાણ્ય વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ 1 છે. આપણે જોઈ ગયા હતા ને કે જે આ પ્રમાણિત પ્રામાણ્ય વક્ર છે, જે આ એક્સ અક્ષ છે ને, એ એક્સ અક્ષનું કુલ ક્ષેત્રફળ 1 છે. અને જે આ ઝેડ બરાબર 0 છે, એટલે કે માઇનસ ઇન્ફિનિટીથી ઝેડ અને ઝેડથી ઇન્ફિનિટી બંનેના ક્ષેત્રફળ સરખા થશે. એટલે કે ઝેડ બરાબર 0થી બંને બાજુ તરફનું ક્ષેત્રફળ છે એ 0.5 થાય. એટલે કે માઇનસ ઇન્ફિનિટીથી ઝેડ સુધી, એટલે કે આ ભાગનું 0.5, આ ભાગનું 0.5 એમ થઈ અને કુલ 1 થશે. જો કે છે કુલ 1 છે. અને ઝેડ બરાબર 0 શિરોલંબ રેખાથી, આને શિરોલંબ રેખા કહેવાય, તો આ શિરોલંબ રેખાથી બંને બાજુનું ક્ષેત્રફળ, વાત કરીને કે બંને બાજુએ 0.5 થાય છે. તો આ જે 8મો ગુણધર્મ છે એનું મહત્વના ક્ષેત્રફળનું આ પહેલું. ત્યાર પછી જુઓ વક્રની, એટલે કે જે પ્રમાણિત પ્રામાણ્ય વક્ર છે એ વક્રની શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -1 અને ઝેડ બરાબર +1 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ. જો મિત્રો, પ્રામાણ્ય વિતરણ હતું તો ત્યાં શું હતા? મ્યુ માઇનસ સિગ્મા અને મ્યુ પ્લસ સિગ્મા. તો મ્યુ સિગ્મા અહીંયા નથી લેવાના. એનો અર્થ કે વક્ર શિરોલંબ રેખા છે, એ શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -1 અને ઝેડ બરાબર +1 વચ્ચે, એટલે કે ઝેડ બરાબર +-1 વચ્ચેના પ્રદેશનું ક્ષેત્રફળ 0.6826 છે. ધ્યાન આપજો, ઝેડ બરાબર +-1 વચ્ચે આવતા પ્રદેશનું ક્ષેત્રફળ 0.6826 છે. જો કે છે કે, એટલે કે શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર +-1 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.6826 છે. તો જેવી રીતે વક્રની શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -1 અને ઝેડ બરાબર +1 વચ્ચે, એટલે કે ઝેડ બરાબર +-1 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.6826 છે, એવી જ રીતે વક્રની શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -2 અને ઝેડ બરાબર +2 વચ્ચે, એટલે કે ઝેડ બરાબર +-2 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.9545 છે. ધ્યાન આપજો મિત્રો, ઝેડ બરાબર +-2 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.9545. એવી રીતે વક્રની શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -3 અને ઝેડ બરાબર +3, એટલે કે ઝેડ બરાબર +-3 વચ્ચે આવતા પ્રદેશનું ક્ષેત્રફળ 0.9973 છે. ખ્યાલ આવે છે કે નહીં? +-3 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.9973. એવી જ રીતે વક્ર શિરોલંબ રેખાઓ ઝેડ બરાબર -1.96 અને ઝેડ બરાબર +1.96, એટલે કે
झेड बराबर प्लस माइनस 1.96 वच्चे आवेला प्रदेशनु क्षेत्रफळ 0.95 छे। ध्यान आपजो मित्रों, प्लस माइनस 1.96 वच्चे आवेला प्रदेशनु क्षेत्रफळ 0.95 थशे। एवी ज रीते वक्रनी शिरोलंब रेखाओ z बराबर माइनस 2.575 અને z બરાબર પ્લસ 2.575 એટલે કે z બરાબર પ્લસ માઇનસ 2.575 વચ્ચે આવેલા પ્રદેશનું ક્ષેત્રફળ 0.91 છે। તો મિત્રો આ છે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણ।